જે આપણું માખણ કડક થઈ ગયું છે. મેં ફ્રીજમાં મૂક્યું હતું, ઉપર ડીપ ફ્રીજમાં. હવે ગરમ કરવા મૂકીશું ઘી બનાવવા માટે. અને તમે આ રીતના એલ્યુમિનિયમનું તપેલી લેજો. સ્ટીલનું લેશો ને તો નીચે બેસશે ને તો સ્મેલ આવશે, તો ઘી બગડશે. એટલે એલ્યુમિનિયમની તપેલીમાં બેસો તો ફાઇન થશે. જે રીતના થોડું ગરમ થઈને મૂકી દઈએ ને ધીમા તાપે તો એ થયા કરે એની રીતના. એકદમ ફાઇન થઈ ગઈ છે. અત્યારે તો આ મલાઈનું માખણ બનાવવાનું, ઘી બનાવવું બહુ સહેલું થઈ ગયું છે. પહેલાં મારા મમ્મીને એ લોકો બનાવતા, પેલું વલાણું કરતા તો કેટલો ટાઈમ લાગતો. આટલું ઘી તો એ નહોતું થતું. થોડોક રાખીશું, પછી સહેજ ઓગળે એટલે જો પછી ધીમું કરી દઈશું. કેમ કે એલ્યુમિનિયમના થોડું ગરમ થાય પછી તમે ધીમું કરી દો ને તો વાંધો નથી આવતો. પણ સ્ટીલનું લઈએ ને તો દાજી જાય ને તો પછી એની સ્મેલ આવે છે, એટલે મજા નથી આવતી પછી. એટલે હું હંમેશા એલ્યુમિનિયમની તપેલું છું. થોડું થાય એટલે પછી ધીમું રાખી દેવાનું, એટલે 10-12 મિનિટમાં તો થઈ જતું હોય છે. અમે ઘરે મલાઈનું ઘી માખણ આ રીતના કરીએ ત્યારે થોડું રાખી દઈએ છીએ. બધા થેપલા સાથે, વડા સાથે ખાતા હોય છે, રોટલા સાથે. અને આ ઘરનું ઘી, ગાયના દૂધનું માખણ ઘરનું. અમે માખણ બનાવીએ એટલી વાર થોડું કાઢી લઈએ સાઈડમાં, તો ભગવાનને ધરાવીએ. અને પછી આપણે થેપલા બનાવ્યા, વડા બનાવ્યા, રોટલો બનાવ્યો હોય તો મજા આવે છે. હવે ધીમું કરી દઈશું, એટલે પછી 10 મિનિટ પછી જોઈશું ને તો એ વાંધો નહીં આવે, ચોંટી નહીં જાય નીચે. આની રીતના જ થશે. જો આપણે કેવું ફાઇન થઈ ગઈ. તાપ ધીમો કરી દઈશું. તૈયાર થઈ ગયું ઘી. હવે ગેસ બંધ કરીશું. જો ધીમા તાપે જ થયું છે, કંઈ કરવું નથી પડ્યું. એટલે આ રીતના એલ્યુમિનિયમનું તપેલું તમે લેજો એટલે વાંધો નહીં આવે. ગેસ બંધ કરીશું. હવે ઘીને ગાળી લઈશું. આ રીતના એટલું તૈયાર છે. ગરમ છે એટલે હું આ રીતના બતાવું છું. માખણ ઓછું હતું એટલે બરી નથી નીકળી, નહીં તો એમાંથી જે બળેલો ભાગ નીકળે ને એમાં બુરું ખાંડ ને એલચી નાખી હલાવો એટલે માવો થઈ જાય તૈયાર. ચોખ્ખા ગાયના દૂધનું મલાઈ હું કાઢું છું રોજની રોજ. અને દર અઠવાડિયે આટલું ઘી થાય છે મારે. લગભગ કોક જ વાર લેવું પડે છે. તમને મારી રીત સારી લાગી હોય તો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો. થેન્ક યુ સો મચ ફોર વોચિંગ માય વિડીયો.